હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું મસાલા લચ્છા પરાઠા અને સાથે ડુંગળી અને ટામેટાની ચટણી। તો એ માટે મેં અહીંયા 2 કપ ઘઉંનો લોટ લીધો છે। એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। હવે એમાં આપણે મોણ માટે તેલ એડ કરીશું। તો આપણે 2 ચમચી જેટલું તેલ લઈશું। બધું સરસ મિક્સ કરી લઈશું। આપણું તેલ સરસ મિક્સ થઈ ગયું છે। હવે આપણે થોડું થોડું પાણી એડ કરી આપણે જે રેગ્યુલર પરાઠાનો લોટ તૈયાર કરીએ છીએ એ રીતનું જ આપણે લોટ તૈયાર કરી દઈશું। રોટલીથી થોડો કઠણ રાખવાનો। તો આપણો લોટ બંધાઈ ગયો છે। હવે આપણે થોડું તેલ એડ કરી એને મસળી લઈશું। આ રીતનો થોડો કઠણ લોટ છે એટલે આપણે થોડો ને મસળી લઈશું। તો આપણો લોટ મસળાઈ ગયો છે। હવે એને ઢાંકણ ઢાંકી અને આપણે 5 મિનિટ રેસ્ટ આપીશું। ત્યાં સુધી આપણે હવે ચટણી બનાવીશું। તો ચટણી બનાવવા મેં એક નાની પેન લીધી છે। એમાં 1 ચમચી તેલ લીધું છે। તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું એડ કરીશું। જીરું થોડું તતળવા દઈશું। તો આપણું જીરું તતળવા લાગ્યું છે। હવે મેં અહીંયા 7-8 કળી લસણ લીધું છે એડ કરી દઈશું। અને એક નાની ડુંગળી લઈ મીડિયમ સાઇઝની અને એના રીતે મોટા ટુકડા કર્યા છે એ આપણે એડ કરી દઈશું। આપણે ડુંગળીને 2 થી 3 મિનિટ સાતળી લઈશું। તો 2 જ મિનિટમાં આપણી ડુંગળી સંતળાઈ ગઈ છે। હવે એમાં આપણે આ એક મરચું લીધું છે લીલું એ એડ કરી દઈશું। તમે લાલ મરચું હોય તો એ પણ એડ કરી શકો। અને એક ટામેટું લીધું છે એના પણ આ રીતે પીસીસ મોટા કરી લીધા છે એ આપણે એડ કરી દઈશું। હવે એમાં આપણે મસાલા કરીશું। તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। મિક્સ કરી લઈશું। 1 ચપટી હળદર એડ કરીશું અને 1 ચમચી દાણા જીરું પાવડર એડ કરીશું। અને તીખાશ જે જોતી હોય એ પ્રમાણે મેં અહીંયા અડધી ચમચી જેટલું લાલ મરચું લીધું છે એડ કરીશું। મિક્સ કરી લઈશું। હવે આપણે ટામેટાને ગળવા દઈશું। હવે ટામેટાં સોફ્ટ થઈ ગયા છે। એમાં આપણે અડધી ચમચી લીંબુનો રસ એડ કરીશું। તમે આંબલીનું પાણી પણ એડ કરી શકો। એક આંબલીનું પાણી હોય તો 1 ચમચી લેવાનું। એમાં અડધી ચમચી ખાંડ એડ કરીશું। આપણું ગળપણ અને ખટાશ બેલેન્સ રહે એ માટે અને 1 જ મિનિટ આને સાતળીશું। તો 1 મિનિટ થઈ ગઈ છે અને આપણું સરસ સંતળાઈ ગયું છે। હવે આને આપણે ઠંડુ થવા દઈશું। ઠંડુ થાય એટલે આને આપણે પીસી લઈશું। તો આપણું ચટણીનું મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધી આપણે પરાઠા બનાવી લઈએ। તો આપણો લોટ 5 મિનિટ થઈ છે એટલે સરસ કેળવાઈ ગયો છે। આ રીતે થોડું આપણે મસળી લઈશું। એમાંથી હવે આ રીતના આટલા લુવા તૈયાર કરીશું। તો પહેલાં તો આપણે આ રીતે લોટ લઈને આપણે રોટલી બનાવીએ એટલું આપણે વણી લઈશું। તો આપણી રોટલી સરસ વણાઈ ગઈ છે। હવે એના ઉપર આપણે ઘી લગાડીશું। આ રીતે ઘી એડ કરી અને સરસ આખી રોટલીમાં આવે એ રીતે આપણે ઘી લગાડી દેવાનું। કિનારી પણ બાકી નહીં રાખવાની। આ રીતે આપણે આખી રોટલી પર ઘી લગાડી દઈશું। હવે એના ઉપર આપણે મસાલો એડ કરીશું। આપણે 1 ચપટી આ રીતે મરચું પાવડર એડ કરીશું। આ રીતે આખી રોટલીમાં આવે એ રીતે આપણે એડ કરવાનું।
એક ચપટી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. તમે ધાણા પાવડર પણ એડ કરી શકો. એક ચપટી મીઠું લઈશું. મીઠું એક ચપટી લેવાનું, વધારે નહીં, ચપટીથી પણ ઓછું. ખાલી આ મસાલાના ભાગનું આપણે મીઠું લેવાનું. થોડો આપણે કિચન કિંગ મસાલો લઈશું, ક્યાં તો પછી ગરમ મસાલો હોય તમારા ઘરમાં તો તમે એ પણ લઈ શકો. એને પણ આ રીતે આપણે પ્રેસ કરી દઈશું. હવે બધું આ રીતે હાથોથી આપણે મિક્સ કરી દઈશું. આપણે ઘી લગાવેલું છે એટલે આપણો મસાલો સરસ ચીપકી જશે. હવે આપણે એના પર થોડા લીલા દાણા એડ કરીશું. એને પણ આ રીતે આપણે પ્રેસ કરી દઈશું એટલે ઘીમાં ચીપકી જાય. હવે આ રીતે સરી લઈ વચ્ચેથી જ આ રીતે એક આપણે કાપો કરી દઈશું. વચ્ચેથી જ લેવાનું અને પછી આ રીતે રોલ કરવાનું. આ રીતે આખી રોટલીનો આપણે રોલ કરી દઈશું. આ રોલ તૈયાર થઈ ગયો. હવે એના પળ છે આપણે આ રીતે છૂટા કરીશું એટલે આપણા પળ સરસ છૂટા પડશે. જેમ ગુલાબની પાંખડીઓ હોય એ રીતે આપણે પળ ખુલ્લા કરી દઈશું. તો થઈ ગયા છે, સરસ પળ ખુલ્લા થઈ ગયા છે. હવે આ રીતે કોરો લોટ છે એમાં આ રીતે પ્રેસ કરીશું. પછી આ રીતે આપણે લુઓ બનાવી દઈશું. ઉપરથી પ્રેસ કરી આપણે લુઓ બનાવી દઈશું. હવે લોટ લઈ અને પણ આપણે વણી લઈશું. અને હલકાથી વણવાનો એટલે આપણા પળ છૂટા પડે. ને બહુ પતલો નથી કરી દેવાનો. જેવી રોટલી બનાવી હતી એવું નથી કરવાનું, આપણે થોડો થીક રાખવાનો. આ રીતે આપણે હલકા હાથે વણી લઈશું. તો તમે જોઈ શકો છો આપણો પરોઠો સરસ વણાઈ ગયો છે. આટલી થિકનેસ રાખવાની. હવે આપણે એને શેકી લઈશું. મેં અહીંયા તવો ગરમ કરવા મૂકી દીધો છે. એમાં આપણે પરોઠા એડ કરી દઈશું અને મીડિયમ ગેસ પર નીચેની સાઈડ થોડી વાર આપણે થવા દઈશું. તો 2 મિનિટ થઈ છે. તમે જોઈ શકો છો ઉપર આ રીતે આ ફૂલવા લાગશે પરોઠો. આપણે એને પલટી દઈશું ને આ રીતે તમે જોઈ શકો છો પળ પણ સાઈડમાંથી છૂટા પડવા લાગ્યા છે. હવે આપણે ઉપર થોડું ઘી એપ્લાય કરીશું. તમે આને તેલમાં પણ બનાવી શકો છો, હું ઘીમાં બનાવું છું. હવે પલટાવી દઈશું અને નીચે પણ આપણે થોડું ઘી લગાવી દઈશું. આ રીતે પલટી અને આપણે એને ઉપરથી થોડો ક્રિસ્પી થાય એટલે આપણે ચડવી દઈશું. તમે જોઈ શકો છો આપણો પરોઠા સરસ ચડી ગયો છે. 2 બાજુ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે અને આ સરસ ગલ પણ પડી ગયા છે. તો તૈયાર છે આપણા મસાલા લચ્છા પરાઠા. હવે આપણે બીજા પણ આ રીતે બનાવી લઈશું. તો આપણું આ ચટણીનું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો હવે એમાં આપણે આ મિક્સર જારમાં લઈ લઈશું. આપણા પરાઠા બની ગયા છે. હવે આપણે આ ચટણી તૈયાર કરી દઈશું. હવે એમાં થોડા આપણે દાણા એડ કરીશું. દાણાથી ચટણીનો કલર સરસ આવશે. હવે આ બધું આપણે પીસી લઈશું. તો આપણી ચટણી સરસ પીસાઈ ગઈ છે અને એનો કલર પણ સરસ આવી ગયો છે. હવે આપણે એને બાઉલમાં લઈ લઈશું. તો આપણી ચટણી પણ તૈયાર છે અને પરાઠા પણ તૈયાર છે. તો આપણે હવે સર્વ કરીશું. તો તૈયાર છે આપણા મસાલા લચ્છા પરાઠા અને સાથે ચટણી. શાકની પણ જરૂર ના પડે એવી આપણું એક ડિનરમાં ચાલી શકે એવી રેસીપી તૈયાર છે. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.